વધુ એક મહત્વના સમાચાર રાજકોટથી મળી રહ્યા છે. રાજકોટમાં આજે સરકારી અધિકારીઓ મતદાન કરશે, બેલેટ પેપરથી મતદાન કરવામાં આવશે. સુરક્ષા કર્મીઓ પણ આજે બેલેટથી મતદાન કરવાના છે. શહેરની એમજે કુંડલિયા કોલેજ ખાતે મતદાન કરવામાં આવશે તે પહેલા તમામ તૈયારીઓ. રાજકોટમાં સરકારી અધિકારીઓ આજે મતદાન કરશે, બેલેટ પેપરથી આ મતદાન થશે. સુરક્ષા કર્મીઓ પણ બેલેટથી મતદાન કરવાના છે. શહેરની એમજે કુંડલિયા કોલેજ ખાતે મતદાન કરવામાં આવશે. રાજકોટથી આ સમાચાર. બેલેટ પેપરથી આજે મતદાન કરવામાં આવશે. મતદાન પેટીઓ પણ મૂકી દેવામાં આવી છે. શહેરની એમજે કુંડલિયા કોલેજ ખાતે મતદાનને લઈને તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો હતો. સરકારી અધિકારીઓ આજે મતદાન કરવાના છે, બેલેટ પેપરથી મતદાન કરશે. આ સિવાય સુરક્ષા કર્મીઓ પણ આજે બેલેટથી મતદાન કરવાના છે. શહેરની એમજે કુંડલિયા કોલેજ ખાતે મતદાન માટેનું આયોજન કરવામાં આવ્યું છે. સુરક્ષા કર્મીઓ અને સરકારી અધિકારીઓ આજે જ મતદાન કરશે બેલેટ પેપરથી. ચૂંટણીના દિવસે તમામ સરકારી અધિકારીઓ અને સુરક્ષા કર્મીઓ વ્યસ્ત હોવાને કારણે આજે તેમની માટે મતદાનનું આયોજન રાખવામાં આવ્યું છે. બેલેટ પેપરથી તેઓ મતદાન કરશે. સુરક્ષા કર્મીઓ અને સરકારી અધિકારીઓ આજે જ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. બેલેટ પેપરથી તેઓ મતદાન કરવાના છે. શહેરની એમજે કુંડલિયા કોલેજ ખાતે મતદાન માટેની વ્યવસ્થા કરાઈ છે. મતદાન માટેની પેટીઓ પણ ત્યાં ગોઠવી દેવામાં આવી છે. બેલેટ પેપરથી મતદાન યોજાશે. સુરક્ષા કર્મીઓ પણ બેલેટથી મતદાન કરશે. સરકારી અધિકારીઓ બેલેટ પેપરથી મતદાન કરવાના છે. સુરક્ષા કર્મીઓ પણ બેલેટથી મતદાન કરવાના છે. શહેરની એમજે કુંડલિયા કોલેજ ખાતે આ વ્યવસ્થા કરાઈ છે. અને આજ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા મયુર સોની લાઈવ જોડાયા છે. મયુર, આજે સરકારી અધિકારીઓ અને સુરક્ષા કર્મીઓ બેલેટ પેપરથી મતદાન કરવાના છે, કેવી વ્યવસ્થા કરાઈ છે? બિલકુલ જિજ્ઞાસા, હું તમને સીધા દ્રશ્યો જ બતાવવા માંગુ છું. રાજકોટ મહાપાલિકાની મહત્વની ચૂંટણીને ચૂંટણી અંદર સરકારી અધિકારીઓ છે, હોમગાર્ડના જવાનો છે, ટ્રાફિકના જવાનો છે, પોલીસ અધિકારીઓ છે અને અન્ય જે ફરજ ઉપર તૈનાત થયેલા જવાનો છે તે તમામે તમામ લોકો પોતાના હાથની અંદર બેલેટ પેપર લઈને આવ્યા છે, મતદાન કરવાના છે. પરંતુ મતદાન અત્યારે મોડું થઈ રહ્યું હોય, ટેકનિકલ ખામી હોય તેના કારણે થઈ રહ્યું છે. કારણ કે ક્યાંક ને ક્યાંક જે જવાનો અહીંયા મતદાન કરવામાં આવ્યા છે તેમને પણ મુશ્કેલી પડી રહી છે. શું મુશ્કેલી છે આપણે તેમની પાસે જાણીએ. 8 વાગ્યાનો સમય હતો, મતદાન અહીંયા 8 વાગ્યાથી શરૂ થવાનું હતું, હજુ સુધી એક પણ મત પડ્યો નથી, કારણ શું? સાહેબ, ટેકનિકલી ખામી ખબર નહીં, અમે તો લાઈનમાં ઊભા છીએ. સરકારી કર્મચારી છો તમે, જવાબ તો આપી જ શકો ને? ટેકનિકલ પ્રશ્ન ઉભો થયો છે ને તેના કારણે હજુ સુધી મતદાન શરૂ નથી થયું. અમે એમજે કુંડલિયા કોલેજ છે ત્યાં જે મતદાન કેન્દ્ર બનાવાયું છે ત્યાં અમે આવી ચુક્યા છીએ અને તમામ તૈયારીઓ અહીંયા પૂરી કરી લેવામાં આવી હતી. પરંતુ જે 8 વાગે મતદાન શરૂ થવાનું હતું તે હજી શરૂ નથી થયું, એક પણ વોટ અહીંયા પડ્યો નથી. સરકારી અધિકારીઓ કર્મચારીઓ છે તેમના માટેની આ બેલેટની વ્યવસ્થા છે. આ વ્યવસ્થા સુચારે પૂરું થાય તે માટેનું જોવાનું કામ ચૂંટણી પંચનું અને સ્થાનિક તંત્રનું હતું. પરંતુ ક્યાંક ને ક્યાંક અહીંયા તંત્રની ઉણપ હોય તેવું લાગી રહ્યું છે. હવે ધીમે ધીમે એક પછી એક જે જવાન છે તેમને અહીંયા બેલેટ પેપર લઈને બોલાવવામાં આવી રહ્યા છે અને તેઓ પોતાનું બેલેટનું મતદાન છે તે કરી રહ્યા છે. એટલે લગભગ 700 એવો અડધી કલાકનો સમય છે તે વેડફાઈ ચૂક્યો છે. આ પ્રકારની વ્યવસ્થા મહાપાલિકાની ચૂંટણી અંદર રાજકોટમાં જોવા મળી રહી છે. બિલકુલ મયુર, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો 8 વાગે મતદાનની શરૂઆત થવાની હતી, જો કે તેમાં વિલંબ થયો છે, પરંતુ હવે મતદાનની શરૂઆત થઈ રહી છે.